નમસ્કાર મિત્રો, રસોઈની રંગતમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવવાના છીએ ચટપટા તીખા એવા લસણિયા મમરા, જે બધાને ખાવાનું મન તો થતું જ હોય છે। સૌપ્રથમ આપણે મમરા બનાવવા માટેની સામગ્રી જોઈ લઈએ। આ મમરા છે, તમારે જેટલા બનાવવા હોય એટલા તમે લઈ શકો છો। તેલ છે, આ હિંગ પાવડર છે, અને મેન વસ્તુ લસણિયા મમરા બનાવી છે તો આ લસણની કરી છે। 20 થી 25 લસણની કરી છે, તમે તમારા ટેસ્ટ મુજબ લઈ શકો છો। સ્વાદ મુજબ આપણે મીઠું લીધેલું છે। હળદર પાવડર છે અને આ લાલ મરચું પાવડર। ચલો આપણે એને બનાવી લઈએ। સૌપ્રથમ આપણે લસણને પીસી લેશું। સરસ પેસ્ટ બનાવેલી છે, જો તમારે મિક્સરમાં બનાવી હોય તો બનાવી શકો છો, અથવા મેં ખાંડણીમાં પણ પીસી શકો છો। હવે આપણે એની અંદર 2 ટેબલસ્પૂન જેટલું લાલ મરચું પાવડર એડ કરશું। તમે તમારી તીખાસ પ્રમાણે એડ કરી શકો છો। અડધી ટેબલસ્પૂન જેટલું હળદર પાવડર છે એ એડ કરી દઈએ। હવે આપણે એની અંદર તેલ ઉમેરીશું અને એક ફાઇન પેસ્ટ બનાવશું। મરચાં અને લસણ સાથે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે। ફાઇન પેસ્ટ બનાવવાની છે। ત્યારબાદ આપણે તેની અંદર હિંગ પાવડર છે એ એડ કરી દઈએ। એને પણ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે। આપણી પેસ્ટ બનીને રેડી થઈ ગઈ છે। આપણે હવે એનો મમરાનો વઘાર કરી લઈએ। ગેસ ચાલુ કરીને તમારે જેટલા મમરા હોય એ પ્રમાણે વાસણ મૂકશું। વાસણની અંદર આપણે તેલ ઉમેરીશું। આમાં મમરામાં તેલનું પ્રમાણ વધુ રહેશે। તેલ થઈ જાય થોડું એટલે આપણે એની અંદર પેસ્ટ ઉમેરી દઈશું। પેસ્ટને સરસ તેલમાં મિક્સ કરી લેવાનું છે। મને અહીંયા તેલ થોડું ઓછું લાગે છે એટલે હું થોડું વધારે એડ કરીશ। સ્વાદ મુજબ મીઠું એડ કરવાનું છે। થોડું તેલ એડ કરી દઈએ। મસાલાને સરસ રીતે તેલમાં મિક્સ કરી લેવાના છે। ધીમા તાપ ઉપર જ આપણે એને ગરમ કરવાનું છે। મસાલો થઈ જાય ત્યારબાદ આપણે એની અંદર મમરા એડ કરી દઈશું। મમરા છે સરસ પેસ્ટથી કોટ થઈ જાય એ રીતે આપણે એને મિક્સ કરી લેવાના છે। જ્યારે આથી બરાબર થતું નથી એટલે હું ચમચાનો ઉપયોગ કરી લઈશ। સરસ રીતે આપણે મમરાને પેસ્ટથી કોટ કરી લેવાનું છે, એટલે લસણ સરસ રીતે મમરામાં ભળી જાય, મસાલા સરસ રીતે એડ થઈ જાય। આપણા લસણિયા મમરા છે એ સરસ રીતે મસાલા સાથે કોટ થઈ ગયા છે। લસણિયા મમરા બનાવવા ખૂબ જ સહેલા છે। આપણા લસણિયા મમરા બનીને રેડી થઈ ગયા છે। પેટ ભરાય પણ મન ન ભરાય એવા લસણિયા મમરા રેડી થઈ ગયા છે। હવે આપણે એને સર્વ કરી લેશું। સર્વ કરવા માટે મેં એક પ્લેટ લીધી છે, એની અંદર આપણે એડ કરશું। જો તમને ચટપટું ખાવાનું મન થતું હોય તો બજારથી લેવા કરતાં ઘરે જ બનાવો લસણિયા મમરા, જે ખૂબ જ ટેસ્ટી બને છે અને એન્જોય કરો।
આપણા લસણિયા મમરા બનીને રેડી થઈ ગયા છે. આપણે સેવથી ગાર્નિશિંગ કરશું. જોઈને જ ખાવાનું મન થઈ જાય એવા આપણા લસણિયા મમરા રેડી થઈ ગયા છે. રેડી ટુ સર્વ. જો તમને મારો વિડીયો ગમતો હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.